નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સમ વિશે ચર્ચા કરવાની છીએ એ ખૂબ જ મહત્ત્વનો સમ છે, તો ખાસ સમજવામાં ધ્યાન આપજો. તો શરૂઆત કરીએ રકમને સમજવાની. એક પ્રામાણ્ય વિતરણની 31% કિંમતો 45 કરતાં ઓછી છે અને 8% કિંમતો 64 કરતાં વધુ છે, તો વિતરણનો મધ્યક અને પ્રમાણિત વિચલન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જે સમજ્યા ને એમાં મધ્યક અને વિચે પ્રમાણિત વિચલન આપેલા હતા. તો અહીંયા એવો સમ છે કે જેમાં મેળવવાના છે, બરાબર. તો કેવી રીતના મળે, તો એના માટે તમને સંભાવના આપી દીધી છે. 31% રહે ને એ સંભાવના કહેવાય. તો 31% સંભાવનામાં મેળવવા હોય ભાગ્યા 100 કરો એટલે મળી જાય. 45 કરતાં ઓછી છે એટલે લેસ ધેન આવે, બરાબર. તો એક્સની કિંમત લેસ ધેન છે અને બીજું કીધું છે એ 8% કિંમતો 64 કરતાં વધુ છે, તો એમાં ગ્રેટર દેન આવે. અને એમાંય સંભાવના આપી છે ને, એમાં X2ની કિંમત 64 આપી. તો એના ઉપરથી આપણે મેળવવાની શરૂઆત કરીએ. તો કેવી રીતના આવા પ્રકારનો દાખલો પૂછાય, તો દાખલાની ગણતરી કરવી. તો સૌ પ્રથમ જોઈ શકો છો, PX < 45 આપણે આવું કરતા હતા, પણ આના બરાબર સંભાવના મેળવતા. પણ અહીંયા શું છે, આપેલી છે. તો એને 31% એટલે 31/100 કર્યા, બરાબર. 31/100 થાય અહીંયા. તો આ આપણે જાણીએ છીએ. હવે શું કરવાનું છે, આના ઉપરથી આપણે ઝેડની કિંમત મેળવવાની. આ જે કિંમત છે ને એ આપણે શું કરવાની છે, મેળવવાની છે, બરાબર. તો એ કેવી રીતના મળશે, આપણું જે સૂત્ર હતું ને Z = X - μ/σ, બરાબર. આવું આપણું સૂત્ર હતું. તો થી ઓછા છે ને ભાઈ, 45 કરતાં ઓછા, લેસ ધેન થાય, બરાબર. તો 3100 આપણે અહીંયા દર્શાવીએ. આપણી પાસે શું છે જુઓ, પહેલાં Z1 છે નહીં, બરાબર. એક્સ આપણી પાસે છે કેટલા છે, તો કે 45 છે, મ્યુ છે નહીં અને સિગ્મા નથી. તો મેળવવાનું છે, કેવી રીતના મળશે એ આપણે શીખવાનું છે. તો અહીંયા પ્રામાણિત પ્રામાણ્ય વક્ર દોરીને સમજાવું, તમને ધ્યાન આપજો. પ્રામાણિત પ્રામાણ્ય વક્ર આપણે દોરીએ, બરાબર. તો એના કેવી રીતના, થી ઓછા છે, આ ઇન્ફિનિટ પ્લસ, આ બાજુ માઇનસ ઇન્ફિનિટ અને અહીં Z = 0. હવે આપણી પાસે કેટલા છે, થી ઓછા એટલે લેસ ધેન 3100. તો આવે કઈ બાજુ, ડાબી બાજુ આવે. તો 31/3100 દર્શાવાય, તો અહીંયા આપણે દર્શાવી શકીએ. એટલે આ બધું ક્ષેત્રફળથી ઓછા છે એટલે આ કહેવાય કેટલું, 0.3100, અથવા તો 31 કયો તોય ચાલે. હવે એના માટે આપણે ઝેડની કિંમત આ મેળવવાની છે, બરાબર. તો એ મેળવવી હોય તો કેવી રીતના મળે, તો જુઓ અહીંયા કુલ ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ, એમાંથી એટલું માઇનસ કરવી તો મળી જાય આપણને કે ન મળે, બરાબર. મળી જાય ને, તો કેવી રીતના થાય, તો જુઓ P - ∞ > Z < 0, બરાબર. એમાંથી અહીંથી એટલું માઇનસ કરીએ, માઇનસ P - ∞ > Z = Z1. આ આપણી પાસે છે નહીં, બરાબર. Z1ની કિંમત આપણે મેળવવાની છે. તો એના બરાબર કુલ આ બધા એવી રીતના કરીએ એટલે આ બરાબર આપણી પાસે કુલ છે, બરાબર. તો કેટલું આપણી પાસે છે, તો કે 0.3100 છે. તો હવે જુઓ કેવી રીતના થાય, કે અહીંયા એટલું ક્ષેત્રફળ જાણીએ છીએ, કેટલું છે, 0.5000 છે, બરાબર. માઇનસ P અને અહીંયાથી એટલું આપણી પાસે છે, તો એને ફેરવવું હોય તો Z1 > Z > ∞ બરાબર 0.3100. હવે આ માઇનસ છે, આ સાઇડ જાય તો પ્લસ થઈ જશે અને આ પ્લસ છે, આ સાઇડ આવે તો માઇનસ. તો શું વધે, જુઓ P Z1 > Z = Z > ∞ = 0, આપણે અહીં 0 આવશે, ઇન્ફિનિટ નહીં આવે, બરાબર. તો એની કિંમત બરાબર આપણને મળશે 0.5000 - 0.3100, એટલે બાદ કરો એટલે કેટલા વધે, 0.1900. હવે આ જે છે આ મળ્યા, એને ઝેડ કોષ્ટકમાં એ લખવું પડે, ઝેડ કોષ્ટકમાં અંદરથી બહાર તરફ, બહાર તરફ જોતા, એટલે તમને ઝેડની કિંમત મળશે, Z1ની કિંમત. ઝેડ કોષ્ટકમાં અંદરથી બહાર તરફ જુઓ તો કેવી રીતના જોવાય એ શીખવાનું છે સૌથી મહત્ત્વનું, બરાબર. તો ખાસ ધ્યાન આપજો કેવી રીતના, ઝેડ કોષ્ટકમાં 1900 આવી ને કુલ ક્ષેત્રફળ આપણું, બરાબર. તો 1900 આમાં ગોતવાના, એની નજીક ક્યાં આવે છે, બે કિંમતો મળશે 1900ની આજુબાજુની. તો જુઓ તો અહીંયા આપણે 1800, 1844, 1879 પછી 1905, તો અહીંયા બે મળી, 1879 એવાનું પછી વધી જાય છે 1900 થી 1915. તો આ બે કિંમતોની બહાર આવવાનું, અંદરથી બહાર તરફ, એટલે જુઓ તો 1879 છે ને એની સામે કેટલા આવે છે, તો કે 0.4 છે, અને એને ઉપર જુઓ તો 0.09. તો 0.49 કહી શકાય, એને શું કહી શકાય, 0.49 થયા,
બરાબર. હવે અહીંયા બીજા કેટલા હતા? તો કે 5000, 0.5, અને એની ઉપર કેટલા છે? તો કે 0 છે. એટલે એમાં શું થાય કરવાનું? તો કે એને પ્લસ સરેરાશ મેળવવાની. તો 0.50 થાય ભાગ્યા કેટલા કરવાના? બે કિંમત છે એટલે 2. તો Z1 બરાબર મળશે 0.495. એટલે આને કેવું હોય ને, તો આપણે Z1 બરાબર કહી શકીએ 0. આમાં 1 ઉમેરી દો એટલે 50 થઈ જાય કે નહીં? તો 0.50 અથવા તો 5 કહી શકો છો, અથવા તો આને આ મૂકી તો ઝેડની કિંમત મળી ગઈ. જુઓ એટલે અહીંયા કેટલા હશે ખબર? 0.5 હશે. આપણે આ આપેલું હતું ને એના ઉપરથી આ મેળવતા હતા. હવે આપણે શું કર્યું? આ મેળવ્યું અને એના ઉપરથી ઝેડની કિંમત મેળવી. બરાબર, 0.5 મળી ગયા ને આપણને, તો એ અહીંયા મૂકી દઈએ. શું 0.5 જે છે એ આપણે અહીંયા મૂકીએ છીએ. આપણી પાસે છે ને 0.5, પણ ડાબી બાજુ છે એટલે ખાસ યાદ રાખવાનું. આ કેવા આવશે? માઇનસ આવશે, કારણ કે ડાબી બાજુ હોવાથી. અહીં લખવું પડે ડાબી બાજુ હોવાથી, એટલે કેવા મૂક્યા આપણે? માઇનસ મૂક્યા. બરાબર, તો માઇનસ 0.5 બરાબર 45 માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. હવે આને આપણે પદ બનાવવું હોય તો કેવી રીતના બનશે? આ ભાગાકારમાં છે, આ સાઈડ જાય તો ગુણાકારમાં. માઇનસ 0.5 સિગ્મા બરાબર 45 માઇનસ મ્યુ એમનેમ રહેવા દઈએ. બરાબર, થઈ ગયું. હજી આમાં ફેરફાર કરવો હોય તો આ માઇનસ મ્યુ છે, મ્યુ આપણે અહીંયા માઇનસ છે અને અહીંયા માઇનસ છે. બરાબર, તો એને પદ ફેરવવું હોય તો કેવી રીતના કરી શકીએ? માઇનસ મ્યુ પ્લસ 0.5 સિગ્મા, અને આપણે આમ ફેરવી નાખ્યું. બરાબર, બરાબર માઇનસ 45. આ જે મળ્યું ને સમીકરણ નંબર 1 આપણું બની ગયું. તો ખાસ સમજવામાં ધ્યાન આપવું, આ સમીકરણ 1 બન્યું, હજી દાખલાનો જવાબ આપણને મળ્યો નથી. બરાબર, મ્યુ અને સિગ્મા મેળવવાના છે. તો આવી જ રીતના બીજું આપણે જે છે એમાં આપ્યું છે, એમાં શું કીધું છે? તો કે 64 કરતાં વધુ હોય તો એને દર્શાવવું હોય તો એક્સ ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 64, એના બરાબર 8% કીધું. 8% એટલે ભાગ્યા 100 કહી નાખવાના. હવે એને ઝેડમાં રૂપાંતરિત કરવા માટે આપણી પાસે જે ક્ષેત્રફળ છે, PZ ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 61, અહીંયા તમે Z2 ઇઝ લખી શકો છો. બરાબર, અહીંયા આપણી પાસે 8 છે એટલે 0.8/100 કરો. બરાબર, એટલે તમને શું મળશે? 0.8. ખ્યાલ આવ્યો? 0.8 તમને મળ્યા. 8/100, 8% કીધા છે એટલે. બરાબર, તો 8/100 કર્યા એટલે 0.8 મળ્યા. હવે આપણે જે હતું કે Z2 બરાબર x માઇનસ મ્યુ છેદમાં સિગ્મા, Z2 તો મેળવવાનો છે આપણે. બરાબર, તો અહીંયા આપણે કિંમત મૂકીએ Z2 બરાબર x કેટલા છે આપણી પાસે? 64 છે અહીંયા. બરાબર, 64 માઇનસ મ્યુ મેળવવાના છે, સિગ્મા એમને મૂકીએ. હવે આપણે આને જે છે એને આપણે પ્રમાણિત પ્રામાણ્ય વક્રમાં દર્શાવી દઈએ. ધ્યાન આપજો, ખાસ સમજવાનું. પ્રમાણિત પ્રામાણ્ય વક્ર ઝેડ આપણો છે, ઝેડ બરાબર 0. હવે કઈ બાજુ દર્શાવવું? અહીંયા 800 આપ્યા છે, 0.100 કરો એટલે 0.08 થાય. તો એ થી વધુ છે કીધું છે ને, 64 કરતાં વધુ, તો જમણી બાજુ આવે. બરાબર, તો 0.08 થી વધુ એ આપણને દર્શાવ્યું છે. બરાબર, તો એને અંદાજે તમારે દર્શાવવું હોય 0.08થી વધુ આપણને કીધું છે. તો એ જે છે એ ડાયરેક્ટ 0.08 દર્શાવવું છે. તો અહીંથી એટલું થાય 0.08થી વધુ, આ છે એ 0.08 આપણી પાસે છે. તો આ કેટલું હોય એ આપણે મેળવવાનું છે. બરાબર, તો એને દર્શાવવું હોય તો અહીં Z2 બરાબર આ કિંમત મેળવવાની છે. આનો આ મળી જાય તો એના ઉપરથી આપણે મેળવીશું. તો આ કેવી રીતના મળશે એ સૌથી મહત્ત્વનું છે. બરાબર, તો અહીંયા કુલ આપણી પાસે છે કેટલું છે? 5000. એમાંથી અહીંથી એટલું માઇનસ કરો તો મળી જાય ને. બરાબર, તો અહીંયા માઇનસ ઇન્ફિનિટ અને અહીંયા છે પ્લસ ઇન્ફિનિટ. તો દર્શાવીએ કેવી રીતના મળે છે. અહીંયાથી 0 થી Z2 આપણે મેળવવું છે. બરાબર, 0 થી Z2 અને એટલું જાણીએ છીએ આપણે. તો P0 <= Z> ઇન્ફિનિટ માઇનસ PZ2, અહીંયાથી આપણે જાણીએ છીએ ને <= Z. બરાબર, અને <= ઇન્ફિનિટ અહીંથી એટલું. બરાબર, અને બરાબર કેટલા છે? 0.08. તો કુલ આ મેળવવાનું છે આપણે અહીંથી એટલું. બરાબર, 0 થી Z2 સુધીનું ક્ષેત્રફળ, 0 થી Z2 સુધીનું, એટલે અહીંયા જે છે એ બાદ કરવાનું થાય એ કયું આવશે? અહીંયા આવશે Z2. બરાબર, એટલો સુધારો. તો અહીંયા એ મેળવવું છે તો કુલ આપણે જાણીએ છીએ આ કેટલું છે? 0.5000.
બરાબર પી ઝીરો લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ ઝેડ, ઝેડ ટુ બરાબર 0.08, આના બરાબર બધા આ મળી શકે એટલે એ સીધું આપણે મૂકી દીધું. તો હવે આ પ્લસ છે, આ સાઈડ જાય તો માઇનસ, અને આ આવે તો માઇનસ, ને આ સાઈડ જાય તો પ્લસ. તો પી ઝીરો લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ ઝેડ, ઝેડ ટુ બરાબર 0.5000 માઇનસ 0.08, એટલે અહીંયા મળે છે 0.4200. આ છે એનું પાછું શું કરવાનું, ઝેડ કોષ્ટકમાં અંદરથી બહાર તરફ જોતા કેવી રીતના જોવાનું, ઝેડ કોષ્ટકમાં અંદરથી બહાર તરફ જોતા તો એની સરેરાશ કિંમત જે મેળવવાની થાય એ કેટલી મળતી હોય સરેરાશ કિંમત. તો અહીંયા એક પોઈન્ટ ઝેડની અંદરથી બહાર તરફ જુઓ ને એટલે ઝેડ બરાબર 1.41 40 + 1.41 / 2, એટલે ઝેડ ટુ બરાબર સરેરાશ આપણે મેળવી, એટલે અહીંયા તમારે લખવું હોય ઝેડ ટુ બરાબર 0.40 લખી શકો છો. બરાબર આ ઝેડની કિંમત મળી ગઈ. તો હવે એને છે ને આપણે આ જે સૂત્ર હતું એમાં મૂકી શકો એટલે તમને એક સમીકરણ મળશે. જુઓ મૂકી ઝેડ ટુ બરાબર કેટલા મળ્યા, તો કે 1.40 બરાબર, 1.40. એક્સ બરાબર આપણી પાસે છે હા 64 બરાબર, એ હતું એ પદ અહીં મૂકી દીધું 64 માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. આવું શું થાય, અહીંયા પદ ફેરવી આ બાજુ ગુણાકારમાં આવશે 1.40 બરાબર ઇન્ટુ સિગ્મા બરાબર 64 માઇનસ મ્યુ. આ પદ આપણને મળ્યું સિગ્મા બરાબર 64 માઇનસ મ્યુ બરાબર. તો પદ ફેરવીએ એટલે શું થાય, આ પ્લસ આ બાજુ આવી જશે, મ્યુ પ્લસ 1.40 ઇન્ટુ સિગ્મા બરાબર 64, સમીકરણ નંબર 2. તો બે મળી ગયા. તો સમીકરણ 1 અને 2 ને ઉકેલતા ધ્યાન આપજો ભાઈ કેવી રીતના થાય છે, ખાસ સમજો, મહત્વનો દાખલો છે ખાસ. ધોરણ 12ના વિદ્યાર્થીઓ ધોરણ 12ની અંદર પણ આ જ સમાની જેવી જ વિગતો સાથે અલગ રકમ હોય છે, પણ આવી જ મેથડના પૂછાય છે ખાસ, અને કોલેજમાં પણ અહીંયા TYમાં પૂછાતા હોય છે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના સમ. તો હવે બંને સમીકરણની કિંમત મૂકીએ, મ્યુ પ્લસ 0.5 સિગ્મા બરાબર માઇનસ 45, મ્યુ પ્લસ 1.4 સિગ્મા બરાબર 64ના છેદમાં આપણે હવે અહીંયા મેળવીએ કેવી રીતના થાય છે, સોરી સરવાળો કરીએ બરાબર. તો અહીંયા પ્લસ માઇનસ ઉડી જશે, તો અહીંયા પ્લસ કરીએ એટલે 1.9 સિગ્મા, પ્લસ માઇનસ કેટલા થાય વધે 19 વધે, તો અહીંયા કરીએ 1. સિગ્મા બરાબર 19 અને ભાગાકારમાં લઈએ 1.9, એટલે સિગ્મા બરાબર મળશે તમને 50. આવી ગયા સિગ્મા, મ્યુ અને સિગ્મા મેળવવાના હતા ને, હવે તમારે મ્યુ મેળવવા છે તો શું કરશો, આ સમીકરણ આ 1 અને 2 છે એમાંથી કોઈ પણની અંદર તમે કિંમત મૂકી દો સિગ્મા બરાબર. તો આપણે બે સમીકરણમાં સમીકરણ 2માં સિગ્મા બરાબર 50 મૂકતા બરાબર કેટલા મૂકશું, 50. તો સમીકરણ 2 પહેલાં લખીએ 1.4 સિગ્મા બરાબર 64 બરાબર, હવે કેટલા મૂકીએ 50 મૂકીએ, મ્યુ પ્લસ 1.4 ઇન્ટુ સિગ્મા બરાબર બરાબર 64, ખ્યાલ આવ્યો બરાબર 64. તો અહીં મ્યુ બરાબર 1.4 કૌંસમાં સિગ્મા બરાબર આપણી પાસે સોરી અહીંયા 10 આવશે, 50 નહીં ભૂલ છે, 10 આપણે જે મૂક્યા બરાબર. તો હવે અહીંયા 10 મૂકીએ બરાબર 64, ગુણાકાર કરીએ મ્યુ પ્લસ 14 આવશે અને અહીંયા 64, આ પ્લસ છે આ સાઈડ જાય તો બરાબર નહીં માઇનસ થશે બરાબર. તો મ્યુ બરાબર 64 માઇનસ 14 એટલે મ્યુ બરાબર મળશે 50. આ જે છે એ બંને તમારો માગેલા જવાબો. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો જે સમજૂતી આપી તમને એ સરળતાથી સમજાણી હશે, ખ્યાલ આવી ગયો હશે બરાબર. તો એને ધ્યાનમાં રાખીને જો આવા દાખલાઓ પૂછાય તો તમે સરળતાથી એની કિંમતો મેળવી શકતા હોવા જરૂરી છે બરાબર. તો હવે પછીના વિડીયો લેક્ચરમાં આપણે બીજા સમ સાથે મળીશું. થેન્ક યુ.